नमस्कार दर्शक मित्रों, फरी एक बार स्वागत है आपनो कार्यक्रम आजना अतिथि में। आजना अतिथि में अमे एवा अतिथि ने लेने आवे छे के जेने मळवानी आपने पण घणी इच्छा होय छे, अमने पण घणी इच्छा होय छे। दर्शक मित्रों, शुरुआत में कही दो कि आपना घणा बधा पत्रो अमने मळी रह्या छे अने आपना पत्रों ना आधारे अमे अतिथि ने पण बोलावता होईए छे। आजे अमारा अतिथि छे के जेमणे गुजरात नुं नाम समग्र हिंदुस्तान में तो नहीं समग्र विश्वनी अंदर जेने प्रचलित कर्युं हतुं। बहुज नानी उम्र एटले के 17 वर्ष ने 153 दिवस नी उम्र में तेमने इंडियाना थर्ड यंगेस्ट प्लेयर तरीके अने वर्ल्डना यंगेस्ट विकेट कीपर तरीके जेने क्रिकेट नी क्षेत्र में पदार्पण कर्युं हतुं। यस दर्शक मित्रों, आपनी साथे आजे छे पार्थिव पटेल। पार्थिव, स्वागत छे कार्यक्रम आजना अतिथि में। आजना अतिथि कार्यक्रम में पहली बात तो आपनो खूब खूब आभार के टाइम लईने तमे आव्या छो। પાર્થિવ, મારે ખાસ જાણવું છે કે 17 વર્ષ 153 દિવસ આટલી નાની ઉંમરે તો જ્યારે રમતા હોય છે બધા છોકરાઓને બહુ જ મજા આવતી હોય છે, એન્જોય કરતા હોય છે લાઈફને, અને એ ઉંમરની અંદર ઇન્ટરનેશનલ ક્રિકેટની અંદર એન્ટ્રી પડી, કઈ રીતે શક્ય બન્યું? હું લગભગ બહુ નાનો હતો, લગભગ 8-9 વર્ષનો, ત્યારથી ક્રિકેટ રમતો હતો એટલે પહેલેથી મને નાનો હતો ત્યારથી જ ક્રિકેટમાં બહુ ઇન્ટરેસ્ટ હતો અને હું રમતો સૌથી પહેલાં મેં શરૂઆત કરી હતી કોઈ જનરલી જેમ બધા શરૂઆત કરી, હું પોળમાં રહેતો હતો, ટેનિસ બોલ કે આપણો રબરના બોલ કે પ્લાસ્ટિક બોલથી રમવાની શરૂઆત કરી હતી અને પછી ધીરે ધીરે મને અમે કોચિંગ કેમ્પમાં સમર કેમ્પમાં એક જગ્યાએ ચાલુ કર્યું હતું સેન્ટ ઝેવિયર્સ કોલેજ પર અને પછી ત્યાંથી ત્યાં કોચ હતા, એમણે કીધું કે હવે તું વધારે રમવાનું ચાલુ કર, જનરલી બધા સમર કેમ્પ 2 મહિના કરીને મૂકી જાય પણ મેં ચાલુને ચાલુ જ રાખ્યું હતું અને ભાઈ આગળ ધીરે ધીરે હું અંડર 14 અંડર 16 ગુજરાત માટે અમદાવાદ માટે સિલેક્ટ થતો ગયો અને આગળને આગળ મારું પરફોર્મન્સ ઉત્તરોત્તર વધતું જ વધતું ગયું, તેનાથી મને 17 વર્ષે હું ઇન્ડિયન ટીમમાં સિલેક્ટ થયો હતો. મને ખાસ એ પૂછવું છે કે નોર્મલી એક પેલી ગેલછા હોય છે કે બેટ્સમેન બનવું, બોલર બનવું, કારણ કે વિકેટ કીપર કેવું છે 11 પ્લેયરની અંદરથી એક જ વિકેટ કીપર હોય તો એના સિલેક્શનના ચાન્સીસ પણ ઘણા હોય છે, એના કારણે નંબર ઓફ ચાન્સીસ જે વધારે હોય તો વધુ છોકરાઓ આજની તારીખમાં જે પણ યુવા ક્રિકેટરો છે એ બોલર કે બેટ્સમેન તરીકે બનવાનું કઈ રીતે આવ્યું કે નહીં મને વિકેટ કીપર જ બનવું છે? મેઇન એક વિકેટ કીપર એવો છે કે જે લગભગ આમ સેન્ટર ઓફ એટ્રેક્શન હોય ગમે ત્યારે, કારણ કે એને દરેક બોલે ઇન્વોલ્વ રહેવું પડે. હું પહેલાં ગેમ રમતો હતો ફિલ્ડિંગ કરતો, જ્યારે બાઉન્ડ્રી પર મને ફિલ્ડિંગ કરાવતો તો મને એવું લાગતું હતું કે કંઈ ઇન્ટરેસ્ટ નહોતો રહેતો, આમ ગેમમાં નહોતો રાખતો એટલે એમ એમ પછી આખી મેચ દરમિયાન 4-5-10-15 વખત જ આવે, પણ વિકેટ કીપર તો એક એક બોલે દરેક બોલે એને તૈયાર રહેવું જ પડે કે એની પાસે આવશે જ બોલ, ક્યાં તો બોલ ના આવે તો થ્રો આવે કે ગમે તેમ કહીને બોલ લગભગ આવતો જાય અને બાઉન્ડ્રી પર ફિલ્ડિંગ કરતા હું બોર થઈ જતો, એટલા માટે મેં કીધું કે વિકેટ કીપિંગ કરું તો ગેમમાં વધારે ઇન્વોલ્વ રહીશ. અને પછી એમ એક હોય ને કે નાનો છોકરો ત્યારે આમ વિકેટ કીપિંગ ગ્લવ્સ પહેરવાના, બધા એમને પેડ પહેરવાના, ગ્લવ્સ પહેરવાના, એવી પહેલેથી એવી ઈચ્છા હતી એટલે પહેરીને સાથે વિકેટ કીપિંગ પણ ચાલુ કરી. નાની ઉંમરે વિકેટ કીપરમાં અને એક તો સ્પેશિયલ આઈ થિંક પેડ પણ બનાવવા પડ્યા હતા, કારણ કે બધા હાઇટેડ નોર્મલી એવરેજ હાઇટ હોય છે પરંતુ આટલી નાની ઉંમર, એના કારણે શરૂઆત કેવી રહી આમ જ્યારે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં જ્યારે એન્ટ્રી પડી ત્યારે બધા પ્લેયર્સ સાથે આની પહેલાં રમેલા તો હતા જ તમે, પરંતુ કંઈક અલગ ફીલ થયું હતું જ્યારે પહેલી વખત જ્યારે એન્ટ્રી પડી? મને યાદ છે એ દિવસે મેં રાત્રે 12 વાગે આપનો ઇન્ટરવ્યુ પણ લીધો હતો, પણ શું ફિલિંગ એમ જ્યારે મેસેજ મળ્યા પાર્થિવ ઇઝ સિલેક્ટેડ ફોર ઇન્ડિયન ટીમ? કારણ હું એ દિવસે ઇન્ડિયા એની ટૂર કરીને સવારે શ્રીલંકાથી હું પાછો આવ્યો હતો અને ત્યારે શ્રીલંકા પહેલાં સાઉથ આફ્રિકા અને ઇન્ડિયા એ ટૂર હતી, એ બે ટૂરમાં બહુ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું હતું એટલા માટે અને જેમ જનરલી પેપરમાં વાંચતો હતો એટલે એવા ન્યૂઝ હતા કે કદાચ હું સિલેક્ટ થઈ શકું, હું જનરલી ત્યારે પહેલાં પણ મારું એવી જ હતું કે સિલેક્શન માટે રમવાનું અને પરફોર્મન્સ કરવાનું, બાકી જો પરફોર્મ કરે તેની જાતે જ બધું થાય એટલે હું સિલેક્શન માટે વિચારતો નહોતો અને બપોરે આવીને સિલેક્શનના ટાઈમમાં હું ઘરે સૂઈ ગયો હતો કારણ કે સવારે જ આવ્યો હતો રમીને અને પછી મારી સિસ્ટર આવીને મને કીધું કે હું સિલેક્ટ થઈ ગયો છું એટલે આમ કોઈ પણ નાનો છોકરો જ્યારે પણ ક્રિકેટ રમતો અત્યારે એની મેઇન એવું હોય કે એણે ઇન્ડિયા માટે રમવું બધાનું હોય એટલે મારું પણ હતું એવી રીતે એટલે આમ એવું લાગ્યું કે ડ્રીમ આમ ડ્રીમ કમ ટ્રુ થઈ ગયું. અંડર 19 અને ખાસ કરીને ઇન્ડિયા એની જે વિનિંગ થઈ હતી મારે થોડી શેર કરવી છે. એ શ્રીલંકામાં પણ તમે વિન થઈને આવ્યા હતા. સૌથી પહેલાં તો આમ શરૂઆત જેમ બ્રેક કહેવાય એવું અંડર 17 ઇન્ડિયન ટીમનો કેપ્ટન હતો અને બાંગ્લાદેશમાં એશિયા કપ થયો હતો ત્યારે અમે એશિયા કપ ચેમ્પિયન થયા હતા
અને એ પછી મને આમ શું કે આમ હાઈલાઇટ થયો હતો એનસીએ વર્ષે જ ચાલુ થયું હતું તો એનસીએમાં સિલેક્ટ થયો હતો. એનસીએ પછી દરેક એનસીએમાંથી અને ઓસ્ટ્રેલિયા જોડે એવું એક કોલોકેશન છે કે ત્રણ પ્લેયર્સ ઓસ્ટ્રેલિયાના ઇન્ડિયા આવે ને ઇન્ડિયાના ત્રણ પ્લેયર્સ ત્યાં જાય એને બોર્ડર ગાવસ્કર સ્કોલરશિપ કહે છે. તો એ સ્કોલરશિપ મને મળીને 40 ડેઝમાં ઓસ્ટ્રેલિયા ટ્રેનિંગ માટે ગયો હતો. અને પછી આઈને અંડર 19 વર્લ્ડ કપ હતો ન્યુઝીલેન્ડમાં, તેમાં પણ હું ઇન્ડિયન ટીમનો કેપ્ટન હતો અને અમે સેમિફાઇનલ સુધી થયા હતા અને ત્યાં ખૂબ જ સારું પરફોર્મન્સ હતું. દરેક મેચોમાં કીપિંગ સારું હતું અને બેટિંગ પણ સારું હતું અને સાથે સાથે મારી લીડરશિપ ક્વોલિટીના પણ ત્યાંના જે કોચ હતા દીપભાઈ સરકર અને એમણે ખૂબ વખાણ કર્યા હતા. અને પછી તરત ને એક મહિનામાં જ એ 2 મહિનાના ટાઈમમાં જ લગભગ એટલું ફાસ્ટ થઈ ગયું કે મને પણ એટલું રિયલાઇઝ નહોતું થયું કે એટલું ફાસ્ટ એમાં બધું થઈ ગયું. તો પછી ઇન્ડિયા એની ટૂર કરી સાઉથ આફ્રિકા, જ્યારે ત્યાં નેલ કે બધા મોટા મોટા બધા બહુ મોટા ક્રિકેટર્સ રમતા હતા ત્યારે ત્યાં એ ટીમમાં, અને ત્યાં સારું પરફોર્મન્સ કરી. અને તરત 2-3 દિવસની શ્રીલંકાની ટૂર હતી, તેમાં પણ ખૂબ જ સારું પરફોર્મન્સ હતું. દરેક મેચમાં લગભગ 50 ઉપર રન્સ અને વિકેટ કીપિંગ પણ ખૂબ સારું હતું અને એમાંથી મને બ્રેક મળ્યો. પાર્થિવ, ખાસ વિકેટ કીપર આખો દિવસ એટલે એક ઇનિંગ આખી ફિલ્ડિંગમાં ઉભા રહેવું, કારણ કે બીજાને તો બાઉન્ડ્રી વાળા બધા રેસ્ટ પણ મળતો હશે પણ વિકેટ કીપર એ તો મેન્ટલી ને ફિઝિકલી એલર્ટ જ રહેવું પડે, એક પણ મોમેન્ટ એવી ના જવી જોઈએ જ્યાં મિસપ્લેસ થાય. જનરલી વિકેટ કીપર માટે ફિટનેસ લેવલ ખૂબ જ વધારે હોય છે. બધા ક્રિકેટમાં કહે કે ફાસ્ટ બોલર અને વિકેટ કીપર એ બે જણાએ ફિટનેસ લેવલ ખૂબ જ હાઈ રાખવું પડે, એના માટે ખૂબ જ ટ્રેનિંગ કરવી પડે. અને આપણે વિકેટ કીપિંગમાં જનરલી એવું થતું હોય કે આપણને લાગતું હોય પણ એક બોલ માટે પણ રિલેક્સ થઈએ અને લગભગ એવું થાય કે એ બોલમાં જ કેચ આવે છે, લગભગ થયું જાય. કારણ કે હું એક જ વિકેટ કીપર ને કોઈ પણ વિકેટ કીપરને પૂછો તો આ જ કહેશે કે એવું જ થાય દર વખતે. એટલા માટે કોઈ એક મોમેન્ટ વે રિલેક્સેશન વિચાર્યું હોય એ જ બોલ મોમેન્ટ કશું કે બોલ આવે છે, જનરલી એવું થતું હોય. એટલે મેઇન ફિટનેસ લેવલ બહુ હાઈ રાખવું પડે. પાર્થિવ પટેલ વિકેટ કીપર તો હતા જ અને ઓપનર પણ કરેલી છે, મેક્સિમમ ઇનિંગ્સ એઝ અ ઓપનર રન, તો હાઉ કઈ રીતે મેનેજ થઈ શકે? કારણ કે અગેન 50 ઓવર તમે ઊભા છો વિકેટની પાછળ, અગેન એક પણ મુમેન્ટ એવી નથી કે જેની અંદર તમે રિલેક્સ રહો, અને અગેન જે 45 મિનિટ્સ કે 30 મિનિટ્સનો બ્રેક છે એના પછી બેટ લઈને આવવાનું છે અને પાછી લાંબી ઇનિંગ રમવાની છે. જનરલી મેં આખું મારું જુનિયર ક્રિકેટ ઓપનિંગ કરીને જ રમ્યો હતો, એટલા માટે મારી બોડી પણ એટલે યુઝ ટુ થઈ ગઈ હતી, એટલે એટલા માટે હું મેન્ટલી પણ પ્રિપેર જ હતો કે મારે ઉપર જઈને કે આગળ રમવું તો ઓપનિંગ જ કરવાનું છે. એટલા માટે બધા જેટલી ફિટનેસ કરતા એના કરતાં વધારે હું એક્સ્ટ્રા ટાઈમ આપતો હતો ક્રિકેટ માટે, કારણ કે મેઇન ઇન્ટેન્શન જ હતું કે ક્રિકેટ જ રમવું છે. એટલે એક્સ્ટ્રા ટાઈમ આપીને ફિટનેસ કરતો હતો. અને કોઈ પણ વિકેટ કીપર જનરલી જોતા હોય તો એણે 5 કેચ પકડે તો એ ક્યારેય હાઈલાઇટ નહીં થાય, પણ એક બેટ્સમેન 50 રન કરે તો એવા હાઈલાઇટ વધારે. થેન્કલેસ જોબ નથી લાગતી ઘણી વાર? એ છે જ લગભગ બધાને, પણ હવે પણ પર્સનલી જોવા જાય તો બહુ સેટિસ્ફાઈંગ જોબ છે. એટલે મેઇન મારો એવું હતું કે બેટિંગ કરવું તો વધારે હાઈલાઇટ થવું અને સાથે સાથે કીપિંગ તો થવું જ જોઈએ, એટલે બે પર હું બરાબર રીતે ટાઈમ આપતો હતો. એટલે ગિલક્રિસ્ટ આપના આઈડિયલ છે, સો અગેઇન ગિલક્રિસ્ટની જે મુમેન્ટ અને કઈ રીતે હાઉ કેચ એને કરવાની ઓલવેઝ જે મોનિટરિંગ કરતા હોય છે એની ગેમ હોય છે એને જોતા રહેવું એ, અને કઈ કેટલી હદે આપણે એને ઉતાર્યું એની અંદર, હું એની એટલે વાય હી શા માટે આઈડિયલ છે? મને ખ્યાલ છે કે બધાના આઈડિયલ ગિલક્રિસ્ટ ઘણા બધાને ગમે છે, પણ એક પાર્થિવ પટેલ શા માટે ગમે? મેઇન એની જે કન્સિસ્ટન્સી કહેવાય વિકેટ કીપિંગમાં, જે કેચ કે બોલ પકડવાની કે ગમે તે, બહુ હાઈ કન્સિસ્ટન્સી એની, એટલી વર્લ્ડમાં કોઈ વિકેટ કીપર નથી. અને એને કાઇન્ડ ઓફ બોડી લેંગ્વેજ એની જે છે, જે અગર કોઈ ચાન્સ વાન્સ પણ છૂટ્યો હોય કે કશું થયું હોય તો એ ક્યારેય નિરાશ નહીં થાય, પણ કુલ રહી. અને વિકેટ કીપર જો નિરાશ થાય તો ટીમને બહુ એ ગેરફાયદો થાય, એટલા માટે જે મેઇન એની બોડી લેંગ્વેજ ને જે સ્પિરિટ છે એ એકદમ ઇન્ટેન્સિટી ખૂબ જ હાઈ હોય છે, એટલા માટે વધારે મારો આઈડિયા છે. પાર્થિવ, ટાઈમ થયો છે બ્રેકનો. દર્શક મિત્રો, પાર્થિવ પટેલ સાથે વાતો ચાલુ રાખીશું, પરંતુ એક નાનકડા બ્રેક પર. Now, City Cable operators also provide instant broadband connectivity. Zamane se kadam aage. Zamane se kadam aage. Best service, best price. Zamane se kadam aage. City Broadband. Hamesha aapke saath chalta rahe. City Broadband. Zamane se ek kadam aage. સમજદાર સાસુની બહુ છે એકદમ સ્વીટી, સાસુ બહુની નોક ઝોક થોડી ખાટી થોડી મીઠી, સાસ બહુ મળતી ના હો પસંદ ઘણી પણ સાડી ની પસંદ મળતી, સાસ બહુ માં
લગ્ન પ્રસંગ માટે બનારસી ઘરચોળા પાનેતરની નવી જ વેરાયટી ફેન્સી વર્ક વાળી પ્રિન્ટેડ સાડીઓ પંજાબી સૂટ ડ્રેસ મટીરિયલ્સ અનોખી ડિઝાઇન અને રંગોમાં સાસ બહુ સાડી સિલેક્શન સુંદર નારી ને વધુ સુંદર બનાવે સાસ બહુ સાસુ બહુ ના સંબંધમાં મીઠાશ વધારે સાસ બહુ એસકે કોમ્પ્લેક્સ કર્ણાવતી હોટલની બાજુમાં ઇન્ડિયા કોલોની રોડ બાપુનગર અમદાવાદ દર્શક મિત્રો બ્રેક પછી આ બધાનું સ્વાગત છે કાર્યક્રમ આજના અતિથિમાં અને આજે આપણા અતિથિ છે પાર્થિવ પટેલ પાર્થિવ આપણે વાત ચાલતી હતી કે ગિલક્રિસ્ટની કન્સિસ્ટન્સી એની જે સાતત્યતા અને ખાસ કરીને કોઈ પણ સંજોગોમાં એમના ફેસ પરથી ક્યારેય એવા એક્સપ્રેશન્સ ના મળે ટીમને કે એ પોતે ડિસ્ટર્બ છે અને જેમ આપે કીધું તે પ્રમાણે કે વિકેટ કીપર જો ડિસ્ટર્બ થાય તો એની ઇફેક્ટ ઘણા બધા પ્લેયર કોઈ એવો કિસ્સો પાર્થિવ પટેલનો કે ઇન્ટરનેશનલ ક્રિકેટની અંદર જિંદગીમાં ક્યારેય નહીં ભૂલી શકે હા આમ જો આમ જોવા તો ઘણા બધા એવા કિસ્સા થઈ ગયા મારા માટે અને મેઇન ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જે ઇન્ડિયન ટીમ જ્યારે આપણે પાકિસ્તાન જઈ રહ્યા હતા પાકિસ્તાન ગયા હતા 2004 અને ત્યાં એ પહેલાં આપણે ઇન્ડિયન ટીમ ખાલી એક જ વાર બાંગ્લાદેશ સામે જ ખાલી ઓવરસીઝ ટેસ્ટ સિરીઝ જીતી હતી એવું કહેવાય પણ ઇન્ડિયાની બહાર ક્યારેક 10 વર્ષ 1993 જીતી હતી ભાઈ 11 વર્ષ સુધી જીતી નથી અને જ્યારે ત્રીજી ટેસ્ટ મેચ હતી જ્યારે વન ઓલ સિરીઝ થઈ રહી અને ત્રીજી ટેસ્ટ મેચ જ્યારે થઈ ત્યારે ઘણા બધા સિનિયર પ્લેયર્સ હતા એ લોકોના મોઢે જે લોકો 10-10, 15-15 વર્ષથી ઇન્ટરનેશનલ ક્રિકેટ રમતા હતા એ લોકોના મોઢે એવું સાંભળ્યું કે આ ટેસ્ટ મેચ એમના કરિયર માટે બહુ ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ મેચ છે એટલે અમને લોકોને પણ એ હતું અને જ્યારે એ ટેસ્ટ મેચ જ્યારે જીત્યા રાવલપિંડીમાં અમે ત્યારે અમે ઓપનિંગ કરીને 70 રન્સ કર્યા હતા અને ક્રુશિયલ 2-3 કેચ પકડ્યા હતા ત્યારે એ મોમેન્ટ અત્યાર સુધી આમ અત્યાર સુધી મારી ક્રિકેટિંગ કરીને બહુ યાદગાર મોમેન્ટ પરથી મને ખાસ પૂછવું છે અને મને અને સાથે દર્શકોને પણ એવી ઈચ્છા છે કે બીજા બધાની સાથે રમો તમે પણ પાકિસ્તાન સામેની જે મેચ હોય છે ઓલ નેશન આખો દેશ એક એક્સાઇટિંગ મોમેન્ટમાં હોય છે સમગ્ર મેચ દરમિયાન એક એક બોલે એક્સાઇટમેન્ટ હોય છે અને એ સમયે ત્યાં હાજર રહેલા 11 પ્લેયર એમાં બી મેઇન લીડ રોલ જે બોલર વિકેટ કીપર આ બેનો હોય છે કેવું ટેન્સ હોય છે ત્યાં ટેન્સ મોમેન્ટ તો હોય છે લગભગ બધા માટે કારણ કે એવું કહીએ કે બીજી મેચ કરતાં પર્ટિક્યુલર બીજી મેચ કરતાં વધારે પ્રેશર હોય છે આમ ઇન્ડિયા પાકિસ્તાન ટુર્નામેન્ટ કારણ કે એ ઇન્ડિયા પાકિસ્તાન મેચ કેવી છે કે કોઈ પણ પ્લેયર માટે મેક ઓર બ્રેકની ટુર્નામેન્ટ સિરીઝ છે ધારો કે કોઈ પ્લેયર જો ખરાબ કરે તો એને એવું કહીને કહે કે આણે પાકિસ્તાન સામે ખરાબ કર્યું તો પાછો ક્યારે લગભગ જનરલી બહુ ઓછો હોય કે પાછો આવે અને જો કોઈ પ્લેયર સારું કરે તેને આમ સ્ટેમ્પ આગે કે આગળ જાય કે આમ પાકિસ્તાન સામે સારું કર્યું છે આખા દેશની મેન્ટાલિટી છે બધાની મેન્ટાલિટી એવી રીતની તો એ સિરીઝ બધા માટે બહુ પ્રેશર હોય છે આમ ઓફકોર્સ જ્યારે ઇન્ડિયા માટે રમતા એટલે જરૂરી નહીં કે પાકિસ્તાન સામે રમો તો કોઈ પણ દેશ સામે રમો તો પ્રેશર પરંતુ પાકિસ્તાન સામેનું જનૂન કંઈક અલગ જ હોય ઓકે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં બધા જ અલગ અલગ ટોપ સિનિયર વર્લ્ડ ફેમસ સચિન તેંડુલકર ગાંગુલી સાથે આપ રમેલા છો વીરેન્દ્ર સહેવાગ સાથે હરભજન સિંહ સાથે શું દરેકનો નેચર અલગ હશે થોડીક અંતરંગ વાતો કરીએ કે કોની સાથે વધારે મજા આવતી રૂમ પાર્ટનર બનવાની કે અથવા તો એના રૂમમાં જઈને મસ્તી કરવાની બસ મસ્તી તો લગભગ ચાલતી જ હોય કારણ કે લગભગ મહિના સુધી જો આપણે ઘરની બહાર રહેતા હોય એટલે આમ જ્યારે ટૂર જ્યારે થતી હોય ત્યારે ટીમમાં આમ એક ફેમિલી જેવું ઘણું આમ થાય લગભગ ઓલમોસ્ટ એવરી સેકન્ડ ડે ટીમ ડિનર થતા હોય પણ એ સિવાય બહાર જ્યારે જવાનું હોય જમવા માટે તો એક કંઈક આમ એવું જોઈએ કે આમ એવું જ લાગે કે આપણે કોઈ આમ ફરવા માટે આવ્યા છીએ પણ જ્યારે મેચ રમતા ત્યારે મેચ પર જ કોન્સન્ટ્રેટ હોય ડિસિપ્લિન મને થાય પણ મેઇન જ્યારે યંગસ્ટર્સ છે ઇરફાનને હું જ્યારે અમે અંડર 14 સાથે રમતા હોય તો અમારે બેને સારી રીતે અમે ફરતા હોય અથવા યુવરાજ કે હરભજન યંગસ્ટર ઝહીર એ બધા સાથે સારી રીતે ફરીને સારી રીતે બધું ગમું મને ખાસ હરભજન વાળો પેલો કિસ્સો સાંભળવો છે મેં સાંભળેલું છે કે હરભજન એક વખત કંઈક આપણા ફોન સાથે કંઈક મિસ્ટીવ કરી સમજી લે કે એ મિસ્ટી તો થતા જ રહે એટલે મસ્તીમાં એ મસ્તી કરતો હતો એ મારા ફોનને લઈને એણે કોઈને ઘણા બધાને ફોન કર્યા હતા અને પછી બધાના મને પાછા ફોન આવતા હતા એટલે કે શું થયું અને એણે બધાને ફોન કરીને એવું કહી દીધું કે હું બારીમારી પડી ગયો છું જનરલી ટેસ્ટ મેચ જીત્યા પછી ઓકે ઘરે પણ એણે ફોન કરીને કહી દીધું પાર્થિવ પટેલ બારીમાંથી પડી ગયો અને છાપામાં પણ આવ્યું હતું પણ એવું કશું થયું નહોતું એટલે બહુ બધા ફોન જોયા હતા અને ત્યારથી મેં નક્કી કર્યું ગ્રાઉન્ડ પર ફોન લઈને નહીં જવું કે એની આજુબાજુમાં ફોન લઈને હરભજન જ મસ્તી સિનિયર પ્લેયર્સ સાથે લગભગ કેવું રહે છે ત્યાં સચિન છે સૌરવ ગાંગુલી હતા કે વોટ એવર જે બી સિનિયર્સ હતા સહેવાગ
એ લોકો સાથે કેવું ત્યાં, કારણ કે અગેઈન એક યંગેસ્ટ પ્લેયર તરીકે ત્યાં હતું, તો ત્યાં કેવું વાતાવરણ બને છે સિનિયરોને અને જે જુનિયર આવે છે, થોડો નવા આવે ત્યારે આમ જ્યારે પણ બધાને એ લોકો એવું રિયલાઇઝ કરાવે છે કે તે પરફોર્મ કર્યું છે એટલા માટે તો ટીમમાં જો જે ડોમેસ્ટિક ક્રિકેટમાં એવું રિયલાઇઝ લગભગ બધા એને વાત કરતા હોય છે. પણ જનરલી જ્યારે આપણે એમની સાથે વાત કરતા હોય કે પ્રેક્ટિસમાં કે મેચમાં, ક્યારે પણ એવું લાગે નહીં કે સચિન તેંડુલકર છે કે રાહુલ દ્રવિડ છે કે સૌરવ ગાંગુલી, હંમેશા એ લોકોને એ લોકોને ખબર છે કે સિચ્યુએશન કેવી હોય, શું છે, બધું એકદમ એક્સપિરિયન્સ છે. એટલા માટે એ લોકો ક્યારે કોઈ પ્લેયરને એવું ફીલ નથી કરવા દેતા કે તું નવો છું અને તો આમ પ્રેશર મોમેન્ટ હશે. જ્યારે પણ કંઈ પણ કામ હોય કે કશું પણ, ત્યારે હંમેશા એ તૈયાર હોય હેલ્પ કરવા માટે. મેન એ લોકોનો નેચર બહુ હેલ્પફુલ છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશને હિન્દુસ્તાનને 25 વર્ષ પછી એક ઇન્ટરનેશનલ, ધીરજ પરસાણા પછી પહેલો ઇન્ટરનેશનલ પ્લેયર આપ્યો, રાઈટ, પાર્થિવ પટેલ. સો ગુજરાત ક્રિકેટ એસોસિએશનનો કેટલો ફાળો પાર્થિવ પટેલના? ઘણો બધો, મેઇન ઘણો બધો ફાળો છે. આમ જોવા જઈએ તો આમ કહેવાય કે સૌથી પહેલો ફાળો ફેમિલીનો, બીજો કહેવા જઈએ તો ગુજરાત ક્રિકેટ એસોસિએશનનો. કારણ કે એ લોકોએ જે જ્યારે જ્યારે મને કોઈ પણ જાતની જરૂર પડતી હતી કે કોઈ પણ જાતનું બૂસ્ટરની જરૂર પડતી ક્યારે કે કોઈ જાતની ફેસિલિટી, અમદાવાદમાં ઘણી ઓછી જગ્યાએ ટર્ફ વિકેટ છે, પણ જ્યારે ટર્ફ વિકેટની મને જ્યારે પણ જરૂર પડે ત્યારે કોઈ પણ પ્રોવાઈડ કરે, એ લોકો હંમેશા વિકેટ તૈયાર રહે. જે મેઇન બોલિંગ મશીન કે કોઈ પણ માણસોની વધારે જરૂર હોય ત્યારે બધું તૈયાર કરું, અને બધાની સાથે સાથે જે આમ મને જ્યારે જ્યારે જરૂર પડતી હતી કે જ્યારે બૂસ્ટઅપ કરવાની હોય કે ક્યારે પણ હેલ્પ કરવાની જરૂર હોય, એ લોકો સૌથી પહેલાં આમ એવું ક્યારે એવું સામેની ક્યારે કહેવું નથી પડ્યું કે તમે લોકો કરો, એ લોકો સામે એને મારા માટે ઘણું બધું. પાર્થિવ, આપે કીધું કે જીસીએ તો ખરું જ, પણ સાથે સાથે ફેમિલી, તો એક 17 વર્ષનો એક પુત્ર, 17 વર્ષ 153 દિવસની ઉંમરવાળો એક પુત્ર આટલી નાની ઉંમરે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જાય, તો મા બાપ પણ આટલી જે ફાસ્ટ ક્રિકેટ, ફર્સ્ટ ક્લાસ ક્રિકેટની અંદર ઘરથી દૂર રહેવાનું થાય, સો એ ક્યારે હોમસિકનેસ? ત્યારે એ ઉંમરમાં જનરલી મને ક્યારે હોમસિકનેસ થઈ નહીં, કારણ કે આમ મારું આમ ડ્રીમ હતું કે ઇન્ડિયા રમવાનું છે, અને આમ એ ઉંમર એવી હતી કે બહાર બધા દેશોમાં ફરવાનું હતું, અને મેઇન તો એ જ હતું કે ઇન્ડિયા માટે રમવાનું હતું, એટલે હોમસિકનેસ ક્યારે નથી થઈ. અને ક્યારે ઘરેથી જ્યારે ફોન પર વાત કરે કશું થાય તો ક્યારે એવી ફિલિંગ કરે નહીં. પાર્થિવ પટેલનો હોમસિકનેસ નથી થઈ, પરંતુ ફેમિલી મેમ્બર્સ ઘણું મિસ કરતા. રક્ષાબંધનમાં હતો જ નહીં ઘરે, અને એક 4 વર્ષ પછી જયારે મેં કરી રક્ષાબંધન ત્યારે મને પણ એવું થયું કે મેં 4 વર્ષ મિસ કર્યા. અને મેઇન મારી સિસ્ટર જે અત્યારે યુએસમાં છે એને પણ 4 વર્ષ સુધી અમદાવાદમાં હતી તો પણ અમે લોકો નતા ઉજવી શકતા. ઘણો ટાઈમ હતો કે દિવાળીમાં પણ હું નતો ઘરે, એટલે એવું ઘણી બધી મોમેન્ટ હતો. તમને બહુ આવી સંવેદનશીલ ક્ષણો બધી આવી ગઈ છે, બહુ સેન્ટિમેન્ટલ, કે આપના સિસ્ટર છે એમને પણ ઘણી વાર એવું થતું હશે કે બીજા બધા જ આ ફેસ્ટિવલ એન્જોય કરે છે અને હું નથી કરી શકતો. લગભગ એવું ઘણી વાર ફરિયાદો આવતી હતી, ફરિયાદો ક્યારે એ લોકો એવી ફરિયાદ નથી કરી કે ક્યારે ઘરમાંથી, મને મેઇન ઘરમાંથી ખૂબ જ સપોર્ટ મળ્યો, અને ક્યારે એવી ફરિયાદ નથી આવી કે તું રમવા જતો રહે, કારણ કે એ લોકોને પણ ઈચ્છા હતી કે હું આગળ ના જાઉં, પણ એક ડ્રીમ હતું કે Now, City Cable operators also provide instant broadband connectivity. Zamane se kadam aage. Zamane se kadam aage. Best service, best price. Zamane se kadam aage. City Broadband. Hamesha aapke saath chalta rahe. City Broadband. Zamane se ek kadam aage. Ek samajhdar sa suni. Bauche ekdam sweetie. La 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 la. Sasu bauni nok jhok thodi khatti thodi meethi. Saas bahu. લગ્ન પ્રસંગ માટે બનારસી ઘરચોળા, પાનેતરની નવી જ વેરાયટી, ફેન્સી વર્ક વાળી પ્રિન્ટેડ સાડીઓ, પંજાબી સૂટ, ડ્રેસ મટીરિયલ, અનોખી ડિઝાઇન અને રંગોમાં સાસ બહુ સારી સિલેક્શન. સુંદર નારી ને વધુ સુંદર બનાવે સાસ બહુ.
સાસુ બહુના સંબંધમાં મીઠા સ્વધાને સાસ બહુ. એસકે કોમ્પ્લેક્સ કર્ણાવતી હોટલની બાજુમાં ઇન્ડિયા કોલોની રોડ બાપુનગર અમદાવાદ. દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે કાર્યક્રમ આજના અતિથિમાં. અને આજના અતિથિમાં વાતો કરી રહ્યા છે આપણે ક્રિકેટની દુનિયાની પાર્થિવ પટેલ સાથે. પાર્થિવ, આપણે વાત કરી કે ઘર, ફેમિલી મેમ્બર્સે ઘણું બધું સેક્રિફાઈસ કર્યું, કારણ કે એક સ્વાભાવિક છે, કોઈ પણ એક જ્યારે પોતાના પુત્રને કોઈક વસ્તુ એચિવ કરવા માટે જ્યારે મોકલવામાં આવે છે ત્યારે જે તે વ્યક્તિ પોતે તો સફર કરે છે, સ્ટ્રગલ કરે છે, સાથે સાથે ફેમિલી મેમ્બર્સ પણ એટલું કરતા હોય છે. એક સમયગાળો થઈ ગયો છે પાર્થિવ પટેલ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં નથી, પરંતુ એક પ્રયત્નો ચાલુ હશે પાછળ. એ કયા કયા પ્રયત્નો ચાલુ છે? ઘણા પ્રયત્નો. મારા હિસાબે કોઈ પણ ક્રિકેટરે સ્ટ્રગલ પીરિયડમાંથી લગભગ પાસ થવું જોઈએ. એકાદ બે જ એક્સેપ્શનલ ક્રિકેટર હોય છે કે જેને સીધે સીધું જ બધું મળી જાય, પણ બધાએ સ્ટ્રગલ પીરિયડમાંથી તો પાસ થવું જ પડે. અને જે સ્ટ્રગલ પીરિયડમાંથી અત્યારે હું જઈ રહ્યો છું, મને લાગે કે આ પીરિયડ બહુ ઇમ્પોર્ટન્ટ પીરિયડ છે કોઈ પણ ક્રિકેટર માટે. કારણ કે જ્યારે ટીમમાં રમતા હોય ત્યારે ઘણું બધું શીખવા તો મળતું હોય, પણ બહાર રહીને એના કરતાં વધારે વસ્તુઓ શીખવા મળે છે, ભલે ક્રિકેટની નહીં તો બીજી બધી ઘણી વસ્તુઓ. પણ અત્યારે જેમ ક્રિકેટ માટે વાત કરીએ તો જેટલી પહેલાં મહેનત કરતા એના કરતાં વધારે મહેનત કરી અને વધારે જે ભૂલ કરી તેના પર એ બધી મને એ ભૂલને એનાલાઇઝ કરવામાં મને ટાઈમ મળ્યો અને એ ભૂલને કેવી રીતે સુધારી રેક્ટિફાઈ કરીને એને બધું આગળ કેવી રીતે વધારવું એના પર મારું પૂરેપૂરું કોન્સન્ટ્રેશન રહે છે. મહેન્દ્રસિંહ ધોની કે જે છેલ્લા કેટલાય સમયથી એનું પરફોર્મન્સ એને બતાવે છે અને સડનલી સેન્ચુરી મારવી, જે લોકોની ડિમાન્ડ હોય છે સિક્સર્સ, સો ક્યારે એવું ફીલ થાય છે ખરું કે આ ધોનીને કારણે ઇનસિક્યોરિટી ફીલ થતી હોય એવું પાર્થિવ પટેલને એઝ અ પ્લેયર? ક્યારે મને એવી ઇનસિક્યોરિટી તો ક્યારેય એવી ફીલ નથી થતી, કારણ કે મેં પહેલાં કીધું કે બધાએ સ્ટ્રગલ પીરિયડમાંથી જવું જ પડશે. પણ મેઇન વસ્તુ એ છે કે મારે જો હું મારું પરફોર્મન્સ કરીશ ને, ધારો કે હું જ્યારે ઇન્ટરનેશનલ ક્રિકેટ રમતો ત્યારે ડોમેસ્ટિક ક્રિકેટમાં જ્યારે કોઈ પણ વિકેટ કીપર હોય તો સારું પરફોર્મન્સ કરે, એનું સ્વાભાવિક છે કે થોડું ઘણું પ્રેશર તો મારા પર આવતું જ હતું. એ રીતે જો હું હવે પરફોર્મન્સ કરીશ અહીંયા હું અપકમિંગ સિઝનમાં કે ગમે તે જ્યારે ચાન્સ મળે ત્યારે એને પણ કે કોઈ પણ બીજા વિકેટ કીપર જો ઇન્ટરનેશનલ ક્રિકેટમાં રમતો હોય એના પર પ્રેશર આવે છે, એ ઓબ્વિયસ વસ્તુ છે. તો હું મારો પરફોર્મન્સ પર ધ્યાન આપી અને બીજી બધી વસ્તુઓને વધારે બીજી બધી વસ્તુઓ કરતાં મારા ક્રિકેટમાં વધારે વિચારું એના પર વધારે કોન્સન્ટ્રેશન. અત્યારે પાર્થિવ પટેલનો ડેલી શેડ્યુલ શું હોય છે પ્રેક્ટિસિંગ? ડેલી શેડ્યુલ મોસ્ટલી હું સવારે 6:30 પ્રેક્ટિસ ચાલુ કરી, કે જે પહેલાં મેં ભૂલ કરી હતી કે બેટિંગ અને વિકેટ કીપિંગ બંને એક જ સેશનમાં કરતો હતો એટલે બંને બાજુ બરાબર પૂરેપૂરું ધ્યાન નહોતો પડતું. તો મેં મારું શેડ્યુલ ચેન્જ કરીને સવારે 6:30 લગભગ 7:38 સુધી હું ફિટનેસ ટ્રેનિંગ કરી અને પછી સવારના ખાલી વિકેટ કીપિંગ પર ધ્યાન આપીને બધી વિકેટ કીપિંગ ડ્રિલ્સ અને વિકેટ કીપિંગ વધારે કરતો. મેં સાંજે લગભગ 3:30-4 વાગે જઈ અને બેટિંગ પ્રેક્ટિસ કરું અને એ પછી લગભગ બેટિંગ લગભગ 4 થી 7, 6:30 સુધી અને પછી હું જિમમાં જઈને લગભગ 8:30-9 વાગે સુધી જિમમાં ટ્રેનિંગ કરું અને 8:30-9 વાગે દિવસ પડી જાય. પાર્થિવ પટેલે કીધું તે પ્રમાણે જ્યારે પહેલી વખત ટેસ્ટ કેપ મળી ત્યારે તો જીસીએ ઘણો સપોર્ટ કર્યો હતો, અત્યારે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં આપ નથી ત્યારે જીસીએ તરફથી પણ આપને કઈ રીતનો સપોર્ટ મળી રહ્યો છે? અત્યારે પણ એટલો જ સપોર્ટ મળી રહ્યો છે. અત્યારે પણ જ્યારે પણ કોઈ પણ મેચિસ રમવાની હોય, કશું પણ કરવાનું, અત્યારે પણ ઉપરથી અત્યારે એ લોકો જ મને વધારે રીતે પુશ કરી રહ્યા છે કે વધારે મહેનત કરીશ તો તને ચાન્સ છે, એટલે એ લોકોનું પણ મોટિવેશન તો છે. કારણ કે ગુજરાત ફરીથી પણ હું ફરીથી ઇન્ડિયા રિપ્રેઝેન્ટ કરું એવું હું કે મારું ઘર જ ખાલી નથી ઈચ્છતું, ગુજરાત ક્રિકેટ એસોસિએશન પણ ઈચ્છે છે, એટલા માટે એ લોકો પણ એમના પૂરેપૂરા પ્રયત્ન કરી રહ્યા છે. પાર્થિવનું ડ્રીમ શું છે? પાર્થિવે એચિવ તો કરી લીધું, ટેસ્ટ કેપ લઈ લીધી, વન ડે રમી લીધી ઇન્ડિયા તરફથી, નાઉ પાર્થિવનું ડ્રીમ શું છે? ડ્રીમ ખાલી એક વસ્તુ, ઘણું આ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં રમ્યામાં ઘણું એવું એક વસ્તુ એવું શીખવા મળ્યું કે બહુ લાંબા ગોલ રાખવા ના જોઈએ મારા હિસાબે, એટલા માટે હું લગભગ શોર્ટ ટર્મ ગોલ્સ જ રાખું. અને અત્યારનું પાછું ડ્રીમ એ છે કે 19 જે ખાલી 19 ટેસ્ટ મેચ રમ્યો છે 19 ટેસ્ટ મેચને વધારે આગળ વધારું અને ફરીવાર કમબેક કરું ટીમમાં અને ફરીથી રમું વધારે. એઝ અ પાર્થિવ પટેલ ટેસ્ટ વધારે કમ્ફર્ટેબલ લાગે છે કે વન ડે? એવું કશું છે નહીં. અત્યારે જે પ્લેયર ઇન્ટરનેશનલ ક્રિકેટ રમતો હોય એને બંનેમાં પરફોર્મન્સ કરવું જ પડે અને બંને ગેમ્સમાં એની બધી સાથે તે બતાવવી જ પડે, એટલે એવું હું નથી માનતો કે હું ટેસ્ટમાં કમ્ફર્ટેબલ છું. કે આટલું ફાસ્ટ ક્રિકેટ રમાય એની અસર
કોઈ પણ ક્રિકેટરના પરફોર્મન્સ પર થતી હોય, સતત એક પછી એક ટુર્નામેન્ટ આવતી હોય? મારા હિસાબે થતું જ હોય, કારણ કે મેઇન જો કોઈ ક્રિકેટર ફિઝિકલી નહીં ના થાકતો હોય પણ મેઇન મેન્ટલી બહુ ડિમાન્ડિંગ ગેમ છે અત્યારે, કારણ કે કોન્સન્ટ્રેશન જે અત્યારનું ઇન્ટરનેશનલ ક્રિકેટ લેવલ જે ફિઝિકલી કરતાં મેન્ટલી બહુ વધારે રમાતું હોય છે, એટલે મેન્ટલી બહુ ડિમાન્ડિંગ છે, એટલે સ્ટ્રેસફુલ બની શકે. સો જે રીતે શેડ્યુલ બની રહ્યા છે, આઈ થિંક આ ડિમાન્ડ મીન્સ આની માંગ ઘણા બધા સિનિયર પ્લેયર્સે પણ કરી હતી કે આટલો બધો ટાઇટ શેડ્યુલ હોય છે જે એને એમાં રિલેક્સેશન આપવું. સો આપ પણ માનો છો કે થોડુંક રિલેક્સેશન મળવું જોઈએ કોઈ પણ? હું એમ માનું છું કે બનવું જ, એમને માનું કે મેન્ટલી બહુ ડિમાન્ડિંગ એમ છે, પણ હાઈએસ્ટ લેવલ પર રમવું હોય એટલી મેન્ટલ સ્ટ્રેન્થ વધારવી જ જોઈએ કોઈ પણ પ્લેયર. એટલે હું એમ નથી માનતો કે ઓછું થવું જોઈએ ક્રિકેટ રમાવવું કે બંધ થવું જોઈએ કોઈ પણ પીરિયડ માટે, પણ જેમ જો ઇન્ટરનેશનલને કન્ટ્રી રિપ્રેઝેન્ટ કરતા હોય તો એ બધા સ્ટ્રેસ લેવા જરૂરી છે. પાર્થિવ ભાઈ આટલા સમયથી ક્રિકેટમાં ઇન્વોલ્વ છે, એક્ટિવલી ઇન્વોલ્વ છે, ઇન્ટરનેશનલ પણ રમી લીધું છે, ગુજરાતમાંથી ક્રિકેટર અપકમિંગ ક્રિકેટર્સનું શું ભાવિ દેખાય છે? આપની સાથે અત્યારે પ્રેક્ટિસમાં પણ ઘણા અપકમિંગ આવતા હશે. ગુજરાતનું ક્રિકેટ આમ જોઈએ તો ઘણું આગળ વધી ગયું છે. છેલ્લા 5-1 વર્ષ પહેલાંની વાત કરીએ ત્યારે આપણે લગભગ કોઈ દિવસ ક્વોલિફાય પણ નહોતા થતા. આ વખતે જોઈએ તો આ વખતે જે રણજી ટ્રોફી વન ડે ટુર્નામેન્ટ રમાઈ તો ગુજરાતના ક્રિકેટના હિસ્ટ્રીમાં પહેલી વાર આપણે નોકઆઉટ માટે સેકન્ડ સ્ટેજમાં ક્વોલિફાય છે. અને જે આપણે રણજી ટ્રોફીની જે પેનલ, રણજી ટ્રોફીની જે ગ્રુપ છે, એલિટ પ્લેન એલિટ અને પ્લેટ, આપણે લગભગ 10-12 પોઈન્ટ સાથે આ લગભગ એલિટ ગ્રુપમાં રહીએ છીએ. અને ઘણી વાર એવા ચાન્સ પણ બન્યા હતા કે આપણે સેમિફાઇનલ પણ રમી શકીએ, જે અત્યાર સુધી ગુજરાતમાં રમ્યું નહીં, કે ગુજરાત ક્યારે કોઈ એમ વિચારી પણ નહોતું શકતું પહેલાં કે ગુજરાત સેમિફાઇનલ રમશે. પણ અત્યારના ક્રિકેટર્સ, જે યંગ ક્રિકેટર્સ છે, બધાને બિલીફ રહ્યું કે એ લોકો રણજી ટ્રોફી સેમિફાઇનલ રમી શકે કે રણજી ટ્રોફી જીતી પણ શકે, એવી રીતનું છે બધામાં પોટેન્શિયલ. તો ગુજરાતનું ક્રિકેટ ઘણું આગળ વધ્યું. સો હજી પણ ગુજરાતમાંથી સારા 1-2-3 પ્લેયરો ઇન્ટરનેશનલ રમી શકે એવું લાગી રહ્યું છે? જરૂર, ઘણા બધા, જેમ કે અંડર 19 ઘણા પ્લેયર્સ રમે છે ઇન્ડિયા માટે. ઈશ્વર રમે છે, પછી મોનીશ પણ રમે છે એમ ઇન્ડિયા, એમાં સિદ્ધાર્થ છે, નીરજ પણ કન્સિસ્ટન્ટલી પરફોર્મન્સ કરે છે. તો એટલે એવું તો છે નહીં કે ગુજરાતમાં ક્રિકેટ કે ક્રિકેટર્સને રીતે પરફેક્ટ એન્વાયરમેન્ટ જોઈતું હોય છે.